आशीर्वाद ना मारी राख जे सोनल तारो ध्रुव थयन तग तगी मां तो मध सागर नी माय अमाना जाजनो आफल जाय इनी खबरो राखे खोड़ी गोपीपति गोलोकपति अन गोप गोकुलानंद जीवान जसोदानंद के नमो कृष्ण व्रज चंद। वक्र अमित बेद शंभरण बाल कोटि रविभूत नमो आननाहर भुजानम अष्टदशम मधुभूत रामपरा आंगणे अमारे लक्ष्मण मामा बंशीधर ग्रुप इमने त्या महामाया जोग माया ना निवेद होय लापसी होय महाप्रसाद होय नारायण भगवान नी कथा होय सत्यनारायण नी अने एमा जेम स्नेह मिलेल होय एम बधा हेतु संबंधो स्नेहियो आव्या छे तो भगवती नो प्रसाद लीधा पछी अत्यारे बहु सरस रीते गणेश नी वंदना करी लोक साहित्य नी चारणी साहित्य नी वातो अने बेन पण आव्या छे गीतो लोक गीतो भजनो तमे तमने आनंद करावा माटे आव्या छे। घणा समय थी मळवानी घणा माणस ने ईच्छा होय तो मळातुं नथी बधा स्नेहियो छे संबंध ने तात ने बंधाईने आव्या छे एनो एक चारणी साहित्य नो अमारो दुहो बहु सरस छे के आप मिलन को चाहा है कर कर बमणा है मारे तमारे तमारे बधाई संबंधियों ने आटला ने भेळू थावानी घणा समय थी इच्छा होय पण न थवाय एनु कारण के आप मिलन को चाहा है कर कर बमणा है। कवि के बेवड़ो बंध मार्यो छे मळवा माटे तो बमणू हेत छे पण तोय नथी मळी शकातुं के सुकामे नथी मळी शकातुं तो के अफसोस साथे कहेवुं पड़े छे के असु भक्ष अरु मीन ग्रह सो मीन ने नहीं देत કોણ નથી મળવા દેતું તો કે અશુ ભક્ષ અશુ એટલે ઘોડો એનો ખોરાક એનો ભક્ષ એટલે કે બાજરો દાણો અને મીન ગ્રહ મીન એટલે માછલી અને માછલીને રહેવાનું ઘર ઈ પાણી આ દાણો અને પાણી નથી મળવા દેતા બાકી આપ મિલન કો ચાહા હે કર કર બમણા હે અશુ ભક્ષ અરુ મીન ગ્રહ સો મિલને નહીં દે એવા અંજળ પાણીએ ભગવતીની કૃપાથી ભગવાન મુરલીધર મહારાજની મહેરબાનીથી એક આયર મામાને આંગણે આનંદ કરવા માટે મળ્યા છે। લોક સાહિત્યની લોક સંસ્કૃતિની વાતો આપણી અસ્મિતાની વાતો આનંદ આવે ત્યાં સુધી અમે કરશું પણ શરૂઆતમાં કાયમના માટે ભગવતીની પ્રાર્થના તો આજ તો માના માનો મહાપ્રસાદ આપણે લીધો છે એટલા માટે દેવીયાણના મંગલાચરણમાં ભગવતીની વંદના કરતા અમારો મહાત્મા ઈશ્વરદાસજી એમ કહે છે કે માં તું કેવી છો तो मारी करता हरता श्री हिंकारी काल काल रायण तो मारी शशि सेठ राशिद शर्मारी मारी करता हरता श्री हिंकारी काल काल रायण तो मारी शशि सेठ राशिद शर्मारी जगत नी मवण जो जड़ धारी धवा धवल कर धव तू धवला कृष्णा कुबजा कचत्री कमला मार कृष्णा कुबजा कचत्री कमला चला चला चामुंडा चपला बिकता बिकट भुबाला विमला शुभ का शिवा दया श्री अम्बा परिया परंपरा पालंबा पिता सुनी सागण प्रतिबंबा
दीधा सागर प्रेम थी अने आ माया हती भूमि हरियाली पण यमाने दिवस दिवस बधा दिवाळियो ए अमाणी रात तुई रढियाळी दुनिया जाकारा दिया ने जेने राखे नहीं घर मा राण हैरोनी ओळखाण नो आ दुहो छे बधी दुनिया जाकारा दई दे अन जेने राखे नहीं घर मा राण येने माथा हाते मूलवे अरे वो तो आहिर तनाई धाम मार परिया परंपरा पालंबा पिता सनी सागणी प्रतिभा नारा धीरे अवलंबा संकाली का सरदा जमिया तारा कनिया ओगम सोगम अगिया गबिया आई अगिया उमिया खमिया रूप वकला सगला माणा माणू धींगा जो ने मण नकलांग के हर नीप जे अरे माणा धींगा ई खोखड़ दा मारी गुण कछु हुंगा गड़ियाली हारो गदे तांगे गधारो तरवर फुलवा बात बिहारो महक वायु नो महकारो चरणा मा झणकार करे मा I
પ્રસાદ લીધી એટલા માટે બીજી ઘણી બધી વાતો આપણે સાહિત્યની કરશું, સારી વાર્તાઓ, સારી વાતો, ધાર્મિક સાહિત્યની વાતો. પણ મહામાયા કેવી છે, જોગ માયા કેવી છે, મારી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુરનર પાય હમે દિગપાળ દિગંબર નાગ ડુંગર સાથ હિસાયદ તેણ સમે ભગવતીની વંદના કરી. ભગવાન કૃષ્ણ હોય, ભગવાન રામ હોય, કે દુનિયાનો સંત હોય, કે દુનિયાનો સુરવીર હોય, એની જન્મદાત્રી માં છે. એટલે અમારા કવિએ દુહો કીધો, માથી કોઈ મોટું નહીં જળધર કે જગદીશ, સૌ નમાવે શીશા તો અંબા આગળ આલ્યા. આહિર સમાજ એમને ત્યાં જયારે પ્રોગ્રામ હોય તો બધા હાકમ જેવા મહેમાનો આવ્યા છે, નામ લેવા બેહી તો પાર ન આવે. પણ આજ આનંદ, આજ ઉસરંગ, આજ સુરંગ, આ સ્નેહ સખી અમારી ગોઠવે, આજ કંચન વર્ષાવે. આપણી વાતો, આપણું સાહિત્ય, આપણા ગીતો એટલા બધા આ ધરતીના કણકણની માલિકો પડ્યા છે. સાહિત્યમાં શબ્દો ભર્યા ત્યાં સાંભળાની સહી નથી, તો કારણ બતાવે કાગળો કે એના કાળજામાં કઈ નથી. આનંદ આવે છે, મોજ આવે, ગમે એટલી વાર સારા જૂના ભજનો સાંભળી, જૂના ગીતો સાંભળી, જૂના આપણા લોકગીતો સાંભળી, જૂની વાતો સાંભળી, ગમે એટલી વાર સાંભળી તોય આનંદ આવે. એનું કારણ એ છે, એની માલિકા કોકનું સમર્પણ પડ્યું છે, કોકનો ત્યાગ પડ્યો છે, કોકના બલિદાન પડ્યા છે, એટલા માટે આનંદ આવે છે. એટલા માટે ગમે એટલી વાર ને ગમે ત્યારે સાંભળી એ વાતોની મોજ આવે છે. એવી વાતો આજે કરવાની છે. બહુ સરસ માયક છે, આહિર મામાનું આંગણું છે. દુનિયા જાકારા દિયે અને જેદી રાખે નહીં ઘરમાં રાણ, એને માથા હાથે મૂલવે આ તો આહિર તણાય ધાણ. અને ઘણી બધી વાતો ગામડે ગામડે આયા નહીં, જ્યાં જ્યાં ડાયરો કરવા માટે ગયા હોય ત્યાં પણ અમે એ જ વાતોને યાદ કરતા હોય. એ પ્રસંગને લેવા પડે તહીં જ આનંદ આવે, તહીં જ બધાને મોજ આવે. એવા પ્રસંગો, એવી વાત. આ સમાજ છે એટલે ગીતો તો અમે લેશું, વચ્ચે વચ્ચે સંગીતમાં પણ જાશું, સંગીત ઉપર. પણ આવા હાકેમ જેવા મહેમાનો બેઠા એટલે મને બે ત્રણ પ્રસંગો કહેવાનું મન થાય છે. આજ સમાજ, આજ કુળના પ્રસંગો એટલા બધા છે. એક ભાગવત આપણે બહારી હાથ દી કે નવ દી રામાયણ બિહારી, પણ આ સમાજના એટલા બધા ઇતિહાસ છે કે નવ દીમાં મામા ભાગવત પૂરાનો થાય એટલા બધા ઇતિહાસો પડ્યા છે. એવી એક વાત, કચ્છના રા દેસળ ખાસ બધા નોંધ લઈને સાંભળજો.
મને આનંદ આવે છે આજે, એટલા માટે મેં વિચાર કર્યો છે કે મારે વાતો કરવી છે. રા દેસળના ખાસ માણસ, ખાસ વિશ્વાસુ માણસ, નોડો ડાંગર, આપને વડીલોને કદાચ ખબર હોય પણ વીર મરદ જેને કહેવાય, મરદનું જેને બાસકું કહેવાય, કવિ દાદના શબ્દોમાં કહી, આહિર કુળ અવનિમાન હમીર નહોત હયા તો દેવકીજીનો દીકરો તેથી કલ્સના હાથે કપાત. આહિર હું ઘણી વાર બોલ્યો છું, આજ પણ કહું છું, આહિર દાયરામાં ઘણી વાર હું કહું છું કે આહિર એટલે એને ઉલટાવી નાખો એટલે રહી આ થાય. આહિર એને ઉલટાવો, ઊંચું ઊંચુંથી વાંચો એટલે રહી આ થાય, અને રહી આ એટલે આહિર તો રહી આ, આહિર હતા તો આ ધરતી રહી, તો આ મહી રહી, ધરતીનું એક નામ મહી છે. આહિર તો રહી આ, આહિર હતા તો ભગવાન કૃષ્ણને હાચવો, અને ભગવાન કૃષ્ણને હાચ્યો ને તો રાક્ષસોનો બધાનો વિનાશ થયો, રાક્ષસનો વિનાશ થયો એટલે આ ધરતી આજે એમને મગબંધ ઉભી છે. એટલા માટે આહિર તો રહી આ શબ્દ હું ઘણીવાર શબ્દ પ્રયોગ કરું છું. એવો વીરમર નોડો ડાંગર સકલું નો ફરકાય રાદેહળના રાજમાં, અને એમાં દિલ્હી તરફ ફરવા જવાનું થયું. દિલ્હીનો પ્રવાસ કરવા માટે રાદેહળ રાવ બાબાનો વિચાર થયો. નોડા ડાંગરને કીધું કે નોડાભાઈ તમારે મારી સાથે આવવાનું છે. આ તો એમના અંગરક્ષક ખાસ વિશ્વાસુ માણસ હતા. એને કીધું કે કાંઈ વાંધો નહીં, હાલો જાય. દિલ્હીના પ્રવાસે ગયેલા, દિલ્હીમાં 15 દિવસ રોકાવાનો પ્રયાણ થયો. દિલ્હી ફરવું, બધે જોવું, યમુનાજીમાં જવું, કુકુળ મથુરા ફરવું, દિલ્હી જોવી, અને એ રાધેહળની સાથે નોડા ડાંગર. અને પ્રસંગ એવો બન્યો, દિલ્હીની બજાર ફરતા ફરતા બધે રોકાય છે, દિલ્હી જોવે છે, દિલ્હીનો પ્રવાસ કરે છે, અને રોંટાનું ટાણું હાંજ જળવાને થોડી ઘણી વાર છે, કલાક બે કલાકની, એવે ટાણે દિલ્હીની બજારમાં એક શેઠની દુકાને જઈ નોડા ડાંગર બેઠા છે. આહિર બચ્ચો માથે પાઘડી બાંધી છે, કેડિયું પહેર્યું છે, સોનો પહેર્યો છે, થોપાના ઠાઠ રહી ગયા છે મુશુના, બે તલવાર કડે બાંધેલી છે, એક બાજુ બે કટાર છે. અને એ નોડા ડાંગરને શેઠની દુકાને બેઠા છે, વાતો કરે છે, દિલ્હીની વાતો, આનંદ આવે છે, મોજથી ફરે છે દિલ્હીમાં. અને એમાં એક બ્રાહ્મણ આવ્યો, ભૂદેવ, બધા વાતો ન કરતા એમને ગણી લેજો, એટલે અમને શું છે વાતનો દોરમાં થોડીક મજા આવે એટલા માટે. કે કાગ જુદી જુદી જાતો અને આ જુદી જુદી ભાતો રે, આજ મારા કોઠામાં એ પડી છે લાખ લાખ વાતો રે, પણ વારસો ઈ કોને હો જુદી જુદી જાતો જુદી જુદી ભાતો, મારા કોઠામાં પડી છે લાખ લાખ વાતો, અને વારસો કોને આપવો ક્યાં કેવું. એટલા માટે નોડો ડાંગર છે એ શેઠની દુકાને બેઠા છે, અને એમાં બ્રાહ્મણ આવ્યો દુકાનમાં આવી અને વાત કરે છે. ઓહો, ધરતી રસાતળ વહી જાય, કોઈ ક્ષત્રિય બચ્ચો બસ્યો નથી. હવે શેઠ અફીણ લાવો, અર્ધશેર અફીણ લાવો, ઘેરે જઈ મારે મારા ઘરનાને અને મારી બે દીકરીઓને અફીણ પીને મરી જવાનો વારો આવ્યો છે. નોડા ડાંગર તો વટે બેઠા બેઠા સાંભળે છે કહાની વાતને, અમારે મરી જવાનો વારો આવ્યો છે. કે પણ શે શું હે છે, કીધું કે અયુબ ખાન છે ને અકબરનો સેનાપતિ, એને કેણ મોકલ્યું છે, અમારી દીકરીને એને જોઈ ગયો છે, અને એને કેણ મોકલ્યું છે કે મારી દીકરીને એના ઓરડે હાંજે જો નહીં મોકલું તો એ મારા ઘેરે આવશે અને મારી દીકરીને ઉપાડી જાહે, મારી દીકરીની ઇજ્જત નહીં રહે. હવે બીજું ઝેર પીવા સિવાય સોમલખાર લાવો અને ઝેર લાવો, એ લેવા માટે તમારી દુકાને આવ્યો છું, કારણ કે ધરતી તો ઉપર હવે કોઈ વીર બચ્યા નથી, અને રાજાનો સેનાપતિ ઉઠીને જો આવું કરતો હોય વાયડું સિંભળા ગળવા માંડે, પછી ફરિયાદ કોને કરવી.
ઓહો શેઠ છે એ મોઢામાં આંગળી નાખી ગયા, પણ શું થાય, આ તો અકબર નો સેનાપતિ કઈ કહેવાય નહીં. અને એમાં નોડા ડાંગર સાંભળતા હતા, એ અફીણ ને સોમલખાર દુકાને થી લઈને ઉભો થયો બ્રાહ્મણ, આ તો ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ ભાઈ ક્ષત્રિય. એને યાદ આવ્યું કે ઓહો હું આહિર બચો આવ્યો છું અહીંયા દિલ્હીમાં છે પ્રવાસે મોરબી ના પાસે, આ તો વાડાસડા નો હતો આહિર, આમ છેઠ અહીંયા સુધી આવ્યો હું રા દેહળ હારે રાવ બાબા હારે. અને અહીંયા જો અયુબ ખાન જો આવું કરતો હોય, આવડી સત્તા લઈને જો આવું કરતો હોય અને એના કટકા ન કરી નાખું તો હું આહિર બચો ન કહેવા ભલામણ શું વાત કરો છો, ભૂકા કાઢી નાખું. અને થરકાંત ભૌજ થરકાંત અંગ ઉર રોમ રોમ ઉલટે ઉમંગ રૂવાડા અવળા થયા ભાઈ. અને ઉભો થઈ મુસુના થોભિયા માથે હાથ દઈ અને નોડો ડાંગરે એટલું બોલ્યો તો કાય બ્રાહ્મણ દેવ હું ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ છું, આહિર બચો છું, સૌરાષ્ટ્ર ગુજરાત સૌરાષ્ટ્ર માંથી આવું છું, કોણ છે કોણ આવો જુલમ ગુજારે છે, તો કે અયુબ ખાન છે અકબર નો સેનાપતિ, તમારું ઘર બતાવશો કે હા તો અહીં નજીક જ છે કે હાલો બતાવો. ઘર દેખાડ્યું, ઘર જોયા પછી નોડો ડાંગર છે, એને ઓલા બ્રાહ્મણે કીધું કે હાંજ ને ટાણે આવવાનો છે, અયુબ ખાને કીધું કે બાર હાડા બાર કે એક વાગે નો સમય હું આવીશ. અને વિચાર કર્યો નોડા ડાંગરે કે શું કરું, અહીંયા બજારમાં સીધી રીતે જો અહીં ઉભો રહું તો કોક શંકા કરે કોક પકડી લે, પુરુષને બજારમાં રાતે ઉભા જોઈએ તો આ પહાયતા અકબર ના છે એ પકડી લે મને. બાય માણસ ના કપડા પહેરવેશ ગોઈતો, બાય માણસ ના પહેરવેશ માં સ્ત્રીના કપડામાં નોડો ડાંગર એના ઘરની બાજુમાં ટોડલા આડો ઉભો છે, હાથમાં તલવાર છે, હાડીમાં સુપાયેલી તલવાર. રાજા પણ નીતિવાન હતા ત્યારે, એટલી બધી સત્તા મેળા પછી પણ અકબરને ખબર નહોતી કે આવું થવાનું છે, પણ અકબર તો કુદરતને કરું માથે ધાબળો ઓઢી અને હાંજે પોતાના રાજમાં હું ચાલી રહ્યું છે એ ગુપ્તચર તરીકે જોવા માટે નીકળેલા અકબર પોતે, મારા રાજમાં શું ચાલી રહ્યું છે. એને જોયું કોઈક બાય માણસ છે, માથે તાબળો ઓઢ્યો છે, ટોડલા આડું ઉભી જોઈ લીધું બાય માણસ ક્યારની ઉભી શું કરતી હશે. અકબર વિચાર કરે ખતાઈ જોઉં શું થાય છે બધું જોઉં. રાતનો બાર હાડા બાર ને એક નો જા સમય થયો ત્યાં તો અયુબ ખાન આવ્યો ભાઈ. અયુબ ખાન ધીરા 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 ડગલા માંડવા પણ પગ ધ્રુજતા આવે છે. ભગત બાપુ કીધું છે ને કે ભૂંડા માં રગડે જે પગલા ભરતા તેજ રહે નહીં તનમાં, ભૂંડા માં રગડે જે ને પગલા ભરતા તેજ રહ્યો નહીં તનમાં. ભોજન માટે એજી સ્વાન ભરાણો જાણે રેઢાયે રાજ ભુવન માં રામ નો ચોર બનીને રે રે તે દી રાવણ હાલો વનમાં. હે માયા અયુબ ખાન છે સડપ સડપ ડગલા માંડ્યા, ખડકી આવીને ખડકી જા ખખડાવી તો વાહેતી ભાઈ પકડ્યો ખંભો, ખંભો પકડીને કીધું આમ કીધું તો કોણ છો તું, તું કોણ છો. બોલા અયુબ ખાને પૂછ્યું કોણ છો તું, તો કે તું કોણ છો. અયુબ ખાન શું, અકબર નો મંત્રી છું, શું લેવા આવ્યો, જે લેવા આવ્યો હું તારે શું છે, અહીંથી વયો જાવ. વયો જવા માટે નથી આવ્યો, જીવ વાલો હોય તો નીકળી જા. કે તું કોણ હતો મને આમ ના પાડવા વાળો, મને રોકવા વાળો, હું અયુબ ખાન છું. શરાબ કરતી તલવાર ખેંચી, તલવાર હજી બહાર નીકળી ને તા તો આ તો આયર બચો હતો ભાઈ, તલવાર હાથમાં જ હતી. અને કટળોપ ધૂપ કરતો ઝાટકાનો ઘા કર્યો, એક ઝાટકે અયુબ ખાન નું માથું ઉલાળી નાખ્યું. હારો કુંભાર જેમ ગારાનો પિંડલો ચાકડા માથે ઉતારે માથું હેઠું નાખી દીધું અયુબ ખાન નું. અકબર આ બધું ચિત્ર જોઈ રહ્યો, ધાબળો ઓઢી ટોડલા આડો હતાણો ન્યા હળી કાઢીને અકબર આવ્યો. હો ભાઈ આવીને ઉભો રહ્યો, તલવાર તોડી નોડા ડાંગર, એને એમ કાંઈ સાથીદાર છે બસ કે થોભીજા ભાઈ જે હોય તે, સ્ત્રીના વેશમાં છો, વીર મર્દ છો, તું કોણ છો, તારી ઓળખાણ આપ. કે ઓળખાણ ઈ છે મારી, હું આહિર છું, સૌરાષ્ટ્ર ગુજરાતના મોરબીની પાસે વાળાસડા નો આહિર છું, રાવ બાબા સાથે આવ્યો છું, રા દેહળ આયે પ્રવાસ કરવા માટે આવ્યો છું, એનો અંગરક્ષક છું, અને કાલે બજારમાં ફરવા માટે નીકળો ને મેં આ બધી હકીકત સાંભળી. અકબરે કીધું ધન છે તને અને ધન છે તારી જનેતાને, આ મને કઈ ખબર નહોતી, મારી અજાણ બાન હતું, પણ આવું જો મારા રાજ્યમાં જુલમ થતો હોય
तो ई जुलम ने अटकावो जोईए ते तारू कर्तव्य निभाव्युं छे आहिर बचो छो पण कोनी साथे राधे हळारे आव्यो छो के हा बराबर छे तारा राधे हळ ने कहेजे के आईथी जाय ने तई मने मळता जाय आईथी जाय तई मने मळता जाय અને પ્રવાસ પૂરો થયો ફરવાની ખૂબ મજા આવી આનંદ આવ્યો દિલ્હીનો પ્રવાસ પૂરો થયો રાદેહળ એમ અકબરને મળવા માટે ગયા કીધું કે તમારા રાજ્યમાં બધે ફરીને અમને ખૂબ આનંદ આવ્યો છે અમે બહુ આનંદ કર્યો છે પણ હવે અમે રજા લઈ છીએ અમે જે તમારા રાજ્યમાં બધે ફરીને 15 દિવસ આનંદ કર્યો એના બદલામાં કંઈક માગો રાદેહળે અકબરને કીધું કે માગું એ આપશો કે હા તો કે બીજું કાંઈ જોતું નથી તમારે જો દેવું હોય ને તો આ નોડો ડાંગર આહિર અમને દેતા જાઓ મારે બીજું કઈ નથી જોતું તમે ગમે એ કહો તો હે પણ દાહ લાગી અરુવો ચમકે જે છે પામ ફેર્યો નિજ ખેર અંગારો ભારે કરી કે જે થઈ રા દેહળ જો વચન દીધું હોય પણ આ તો રા દેહળ હતો ભાઈ એણે કીધું કાંઈ વાંધો નહીં રાખો અને આ તો એનો વિશ્વાસુ અંગરક્ષક મિત્ર પણ હતો નોડો ડાંગર રા દેહળનો એણે કીધું તમારો જો હુકમ હોય તો હું આય પણ રહીશ ટૂંકમાં નોડો ડાંગર અકબરના એક અંગરક્ષક તરીકે રહેતો હતો એની ફરજ બજાવતો તો આહિર આહિરનું કર્તવ્ય કેવો હોય આહિરની ફરજ કેવી હોય એની આ વાત છે આહિર બચ્ચો કેવો હોય અને એમાં એક વખતનો સમય એવો બન્યો દિલ્હીની બજાર અને ઈદ અને ગીતા જયંતિ એક હારે આવેલા ગીતા જયંતિ એક બાજુ ઈદ હતી અને એમાં ચાર ગાયોને હાંકી અને માણસો નીકળ્યા દિલ્હીની બજારમાંથી નોડો ડાંગર ધીરે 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 હલ્યા આવે છે મનમાં કાળિયા ઠાકરનું સ્મરણ ચાલુ છે સીતારામ રાધે શ્યામ ભજવન જાનકી ભરથાર સીતારામ રાધે શ્યામ ભજવન જાનકી ભરથાર એ સ્મરણ ચાલુ છે અને આમ જોયું તો ગાયુંને ધોડવે જાય એટલે કીધું ભાઈ હું કામ દોડ્યું છો ગાયુંને તું ગરધણી છો કે ખાટકી આવી હળિયું કાં કઢે દુકાનમાં બેઠેલા વાણિયાએ કીધું કે ઈ ગરધણી નથી તો કે ગરધણી તો કોક બીજો છે આ તો અકબરનો કોક માણસ છે અને આજ ઈદ છે ઈદ આ ચારે ગાયુંને દોડવી અને ઈ સિંહને ખવરાવવા માટે જાય છે અકબરનો હુકમ છે કે આજ ઈદ છે એટલે સિંહને પણ ભોજન હારું કરાવવું જઈ ક્યાંકથી ગાયું ગોતી આવું આ ગાયું સિંહને દેવા માટે જાય છે અને વામ કરી ભાઈ બાપ ગોરી બાપ શું એનું ઋણાનું બધે છે એની આ વાત છે આઈનો આહિર આપણો ગુજરાતનો ન્યા વાપ કરી બાપ ગોરુડી બાપ જરી એક વાપ થઈ અને ફરંગતી ખાઈને શ્યારે ગાયો ઉપતેથી પાછી વીળીતી એની અંદર કૃષ્ણ ભગવાન કનૈયાનો હંસ હોય તો જ આવી ગાયું સાંભળી હગે બાકી નો સાંભળે ભાઈ ફરંગતી ખાઈને ગાવલડી પાછી વળ્યું શ્યારે પાંભળા નાખીને આવીને ઉભી રહ્યું માણસો જોઈ રહ્યા શબ્દ એક નવસરાય મેદની સ્તબ્ધ કે આ શું છે ગાયું બધી ઉભી ગઈ કીધું ક્યાં ગાયું લઈ જાઓ કે સિંહને દેવા માટે અમારા બાદશાહનો હુકમ છે આજ ઈદ છે તો સિંહને પણ દાવત ઉડાડવું જોઈએ સિંહને પણ દાવત આપવું જોઈએ એમને ભોજન કરાવવું જોઈએ કે ગાયું માતાજીઓ છે આ તો દૂધ આપે છે બળદ આપે છે જમીન ખેડવા માટે આને દેવા જાવ ન હાલે એજી ગાવડી પોતે રે એ પોતાનું દૂધ નથી પીતી રે ઉપકારી એનો આત્મા રે જી આ ગાવડી છે ને ગાયુંને તમે ચીને ખવરાવા જાવ છો ગાયું કોની છે હું ક્યાં વધાવ ન કરો એક તલવારને ઝાટકે ત્રણે ચાર જણાને ખટકા કરી નાખી ઓલા તો મૂકી ગયા ઘેરે ગાયું મૂકી આવ્યા અકબરે પૂછ્યું સિંહ કહો ભોજન દિયા શેર કહો નહીં દિયા જહા ક્યું નહીં દિયા જો નોડા ડાંગરને ના બોલ દિયા અને તેથી અકબરે હુકમ કર્યો કે આવું મારા હુકમને પાછું વળે આ તો મેં અંગરક્ષક તરીકે રાખ્યો છે ને મને હામો પડવા માંડશો આ તો ક્યારેક નડે આ તો દગો કરે સમજી ન શીખ્યો એણે કીધું નોડા ડાંગરને કયો ગાયુંની એટલી બધી જો દયા આવતી હોય ને તો પોતે પાંજરામાં વૈયા જાય ખાઈ જાય સિંહ બાકી એને ભોજન તો દેવું જ પડશે અને પાંજરાની પાસે અકબર આવ્યો આખા જેટલા મંત્રાણેલા માણસો હતા એ બધા ભેગા થઈ ગયા મોટા મોટા માણસોને બોલાવ્યા જોવા માટે આવો આજ ગાયું હાટું થઈ સૌરાષ્ટ્રનો એક આયર પિંજરામાં સિંહનું ભોજન બનવા માટે જાય છે એ પાઘડી એ મુસીના થોભા બધાય માણસો જોવા માટે હાર કતાર થઈ ગઈ છે અને નોડો ડાંગર છે એ હાથમાં તલવાર ખોલી લઈ અને પિંજરાની અંદર જવાની તૈયારી જ્યાં કરીને તો અહીં અકબરે કીધું ઓ નોડા તલવાર છોડ દો શમશેર છોડ દો શમશેર લેકે અંદર જઈને નહીં જા શકતે આપ
शेर को नुकसान होता है। तलवार लेने अंदर नहीं जावानो। तई पासो हटी अकबर ने हामा बे मुछना छोपिया ऊपर हाथ दई खोखारो खाई पागड़ी हरकी करी अने आदेश नो आहिर बोलो तो जहापना ये कुत्ते है शेर नहीं शेर मैं हूं। ये पिंजरे में तूने रखा है ये कुत्ता है और कुत्ते को मारने के लिए एक शेर को शमशेर की जरूरत नहीं पड़ती। जहां अपना कुत्ते को मारने के लिए ये शेर को शमशेर की जरूरत नहीं पड़ती है। एक काता ठीक हो जाता है अने नोडा डांगरे कड़िया नी मालिक और बाई नी मालिक और आया एक कातो राखेलो अने एक मोटू पोतानी पसेड़ी हती फाळ्यू हाथ में गोटो करी हाथ में वीटी पिंजरा नी अंदर गयो अने घा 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 करतो डाला मथो सिंह छे हामी दौड़ दीदी जोगंद जटाला भूरी लटाला चालो चटाला तरताला डणके डाढ़ाला। इतिहास तो एम कहे छे मित्रों आ तो अत्यारे समय एवो छे ने अतिशुक्ति लागे एटला माटे बाकी इतिहास तो एम कहे छे के आपड़ा गीर ना डाला मथा सिंह ना पिंजरा मां गयो ने नोडो डांगर तेदी पूंछड़ू पटपटावी सिंह हामो बेही गयो तो अने तेदी अकबरे कीधु तो के आईनो सिंह नहीं खाय विलायती सिंह हतो आफ्रिका नो हावज लई आवेलो हतो ने एना पांजरा मां जावुं पड्युं तो एने अने आफ्रिका ना पांजरा मां नोडो डांगर गयो ने घा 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 करतो तड़ाप मारी हावजे अने गोटो जे पनियानो फाळियानो हतो ई मोढामां नाखी अने अहींया केडियुं पहेरे ने तो सराड करती आम झूट मारी अहींथी तूटी गयुं कातो काढी अने सराड करतो एक बेन त्रण घा कर्या सिंह ना आतरडा नो न्याय नोडा डांगरे थे दी ढगलो करी ने याहिर बचो लोई लुहाण थई अने बार निकलो ने ते दी अकबर ना पग मिंडाता ध्रुजवा के वाह आहिर वाह मरद वाह धन से तारी जनेता ने अकबर ना मोटा वांती ते दी शाबाशी निकली गई अने पछी नोडा डांगर ने कीधु के मांगी लियो के मांगवानू जो कहता हो ने तो मारा वतन मा मारे पासू जावू छे रा देहल ना अंगरक्षक तरीके जावू छे तारा राज मा मारे नथी लेवू અને ન્યાથી નોડો ડાંગર જેથી પાછો મળ્યો તેથી અકબરે રાદેહળ ને સંદેશો મોકલ્યો હતો કે એના બદલામાં તમે માંગો એટલા હીરા મોતી માણે કે નાણા આપી દઉં એની કિંમત છૂપી દઉં પણ આ મોરબીની આજુબાજુના બાર ગામ ત્રાંબાના પત્રે નોડા ડાંગરને મારા વતી લખી દો અને આજ પણ આ હીરો એનો ગ્રાસ ખાય છે અને મને એક વડીલે કીધું કે પચાસ વર્ષ પહેલા એક પત્ર અમે ત્યાં જોયું તું ત્રાંબાનું એમાં એ અકબરનો લખેલો લેખ હતો હવે એ અક્ષરો ભુહાઈ ગયા છે આવા આ હીરો છે એટલે હું એમ કહેવું પડે કે દુનિયા જાકારા દીએ અને જેદી રાખે નહીં ઘરમાં રાણ એને માથા હાટે મૂલવે ઈ તો અમારા આહિર કેરાય ધાણ આ જે વાતો છે પછી નાનો માણસ હોય તો કેવી એમ કહે છે કે ઝૂંપડી એની આવશે નાની ને આપજે ઉડો ઝૂંપડી એની એ આવશે નાની आंग भाले
हरते कायर दे एक धारी तरसूल धारी मारो चक्र धारी वासुदेव हिंगाना ना આહિરાણીને લઈ ગયા છે અમારો કવિ સાંભળજો કેવી રીતે કે શંકરે ગણે હનુ શીસ કાપ્યું જદી શંકરે ગણે હનુ શીસ કાપ્યું તેદી પાર્વતી બનીતી વિકરાળ करे हनु शीश का पियो तेरी पार्वती बनी गई विकराल शंकर करे शीश का पियो तेरी माँ पार्वती बनी विकराल पण पति वचन पालन हमारी अड़ी खम उभी दिया ही रानी પાર્વતી બની વિકરાળ શાસ્ત્રો એમ કહે છે કે માં છે દીકરાનું માથું કાપાયા પછી માં કોઈ દી રહી ન શકે અને શંકરને કીધું કે હું મહાદેવ હવે હું ધનોત પનોત કરી નાખું બ્રહ્માંડના અંડને તોડી નાખું જૈત જૈત જગમાત જૈત કારણ સબ કરણી જૈત પરણ ભંડાર જૈત તારણ ગરુ તારણી પાર્વતી વિકરાળ બની પણ એવી જ રીતે દેવાત ભોદરે આડીદર ભોળીદરના ભાદરમાં દેદી ઉગાનું માથું ઉડાડ્યું ને તેથી પતિ વચન પાળણ હાર આવતો અડીખમ ઉભી આહિરાણી ઓહો મારા પતિએ કીધું છે એ બરાબર છે આહા અને એટલા માટે બીજો દુહો પણ એવો બીજા દુહામાં એમ કે છે કઈ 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 રાજા દશરથ નું અને તેથી કયું માન્યું નહીં કેણ આ તો જગ જાહેર વાત છે પણ કઈ કઈ રાજા દશરથ નું અને તેથી કયું માન્યું નહીં કે પણ વાંધું નહીં પતિનું વેણ અરે તું તો આપુ ઓટીનું ઉભી આ હિરાણી હે માહુનભાઈ હે દેવાદ ભદરની અર્ધાંગના અમે શાસ્ત્રો વાંચ્યા છે તારણોએ શાસ્ત્રોમાં અમે એવું વાંચું છું કે કઈ કઈ રાજા દશરથ નું કેણ નહોતી માની અને એને રામને ગાદી દીધી પણ એ આહિરાણી તું તો એનાથી ત્રણ ડગલા આગળ વાંચું નહીં પતિનું વેણ તું તો આ પોટીનું ઉભી આહિરાણી એટલે કે આજ મળ્યું એ આગ લાગીની દેડશે નહીં ક્યાંય રા
થતું છે, તંક ચૂક્યા એનો મોઢડા માથે આહા હા. કઈ કઈ રાજા દશરથ નું દહીં ગયું માયનું નતું કેણ, પણ વાઢ્યું નહીં પતિ નો વેણ થતો અડી ખપ ઉભી. અને એને કુખે એવો દીકરો જન્મે. મારે મામાઓની ફરમાય છે એટલે કવિતા ઉગા માટે જે લખી છે હમણાં બોલ્યો તો, પણ હમણાં જ મેં કીધું ને ગમે એટલી વાર તમે બોલો બસ આનંદ જ આવે. કેટલા ઇતિહાસ ઇતિહાસ કથા શુભ રાજ પ્રજાની સમજીને સમજાવવાની વાતો એ છે. વાતની અંદર કોકનું બલિદાન કોકનો પ્રેમ પડ્યો છે અને પ્રેમથી જ દુનિયાને જીતા એ વાત કાયમ ના માટે હું કરું છું. રામે લક્ષ્મણને એટલું કીધું, લક્ષ્મણ તું મોઢા બગાડમાં ઈશારા કરીમાં, લક્ષ્મણે કીધું પણ પ્રભુ તમે એવું કરો છો એટલે હું ઈશારા કરું. આ ડોશીના મોઢામાં એકુય દાંત નથી, મોઢામાંથી લાળું પડે છે અને એટલે એના હેઠા બોર તમે ખાવ છો. મને ખબર છે સબરીન ખોટું ન લાગે ને એટલે તમે ખાવ છો, પણ મર્યાદાની કઈક રીત હોય પછી ઉલટી થાય ને ઓબકા થાય. આ ડોશીના મોઢામાંથી લાળું પડે છે ને હેઠા બોર તમે ખાવ છો, ફૂગ નથી ચડતી. તઈ રામે કીધું, લક્ષ્મણ તું સબરીના પ્રેમને નથી જાણતો ને એટલે આવું કહેશો. પ્રેમને એ જાણતા હતા, વતનના પ્રેમને, એટલે બધા આવા બલિદાન દીધા. હું કોણ છું એટલી ખબર હોય ને તો કૃષ્ણ કનૈયો બોલ્યો છે કે આહિરના ત્રાજ હું જ્યાં સુધી સતનો છે ત્યાં સુધી એની દેગે ને તેગે હું કાયમના માટે ઉભો છું. લક્ષ્મણે કીધું એટલે રામે કીધું કે ભાઈ તું એના પ્રેમને નથી ઓળખતો સબરીના, કે તમે પ્રેમથી ખાવ છો કે હા, તમને મીઠા લાગે છે આ બોર કે હા, આનો સ્વાદ આવે છે કે હા, પ્રભુ કયો ની કેવો સ્વાદ આવે છે. લોક સાહિત્યમાં જવું હોય તો તમે સાંભળ્યું હોય સબરી મીઠા લાગ્યા બોર, એમાં તારી ભાવના અણમોલ માટે મીઠા લાગ્યા બોર. આ લોક સાહિત્યનો રામ બોલે, પણ અમારો ચારણી સાહિત્યનો રામ બોલે મામા, કે સાંભળી લે લક્ષ્મણ સબરીના બોરનો સ્વાદ મને કેવો લાગે છે. કેવો લાગે છે કે ઔધ રાજધાને મેના, અયોધ્યામાં કોઈ નથી ચાખો આવો સ્વાદ મેં. ઔધ રાજધાને મેના, જનક ઘરાને મેના, મેરી જાન કી પરોસે વાકે પકવાન મે ના, ચૌદ ભુવાન મે ના, અમૃત કે પાન મે ના, અરે મેરી માં કૌશલ્યા કે થાન મે ના, જો સબરી કે બેર મે આજ મીઠાઈ મેને પાયો હે ભલા માણા, મારી માના ધાણ માં કોઈ દી સ્વાદ નથી ચાખો ને, એવો સ્વાદ મને સબરી ના બોર માં આવે છે. આ તાકાત પ્રેમ ની છે ઈ બોલી શકે. વિદ્વાનો ને પૂછ્યું આવું બોલાય, ઔધ રાજધાને મે ના ઈ બોલાય, જનક ઘરાને મે ના ઈ બોલાય, ચૌદ ભુવાન મે ના ઈ બોલાય, અમૃત કે પાન મે ના ઈ બોલાય, મેરી જાન કી પરોસે વાકે પકવાન મે ના ઈ બોલાય, પણ મેરી માં કૌશલ્યા કે થાન મે ના, જો સબરી કે બેર મે મીઠાઈ મેને પાયો હે. આ તો હે ભક્તિ નો પ્રેમ બોલી શકે અને પ્રેમથી જ દુનિયાને જીતા જીતી શકે. શુદ્ધ પ્રેમ, શુદ્ધ પ્રેમ હોય એટલે કૃષ્ણ કનૈયાને કાયમના માટે આવવું પડે. મને વચ્ચે યાદ આવે લેલા અને મજનુ, શુદ્ધ પ્રેમ ની વાત કહો એટલે યાદ આવે. લેલા મરી ગયા પછી મજનુ ગાંડો થઈ ગયો, લેલા લેલા કરતો ફરતો તો અંતરમાંથી નાદ થઈ ગયો. અંતરનો નાદ હોય તો તમે ગમે એને, હા ભાઈ ભાઈનો પ્રેમ હોય, ભાઈ બહેનનો પ્રેમ હોય, માં દીકરાનો પ્રેમ હોય, પતિ પત્નીનો પ્રેમ હોય, વતનનો પ્રેમ હોય, પશુનો પ્રેમ હોય, જાળવાની સાથે પ્રેમ હોય, જાળવું વાતો કરે બાપ. લેલા લેલા મજનુ કરતો તો અને અંતરમાંથી નાદ થયો ને અલ્લાહ પ્રગટ થયો ખુદ પરમાત્મા ખુદા. અને કીધું બોલ મજનુ શું જોઈએ છે, કે તમે કોણ, કે હું અલ્લાહ પોતે ખુદા. તો કે મારે અલ્લાહનું કામ નથી, મારે તો મારી લેલાનું કામ છે ભલા માણસ. શુદ્ધ પ્રેમની વાત એટલા માટે કહું છું. અને ગાંડો થઈને જ્યાંથી ફરતો તો ત્યાંથી કોકે જઈને એટલું કીધું બાદશાહ ને કે આનું કઈ કરો નહીં, આ મરી જાહે ગાંડો થઈ જાહે, આ લેલા લેલા કરતો ફરે છે, ઉભો રહીને ગીતો બોલે ને, આ ઝાડવા રોવે છે, માણસો રોવા માંડે છે, આ મજનુ ગાંડો થઈ જાહે. અને એ વખતે બાદશાહે મજનુને બોલાવ્યો, એક પોતાના રાજ્યમાંથી કન્યાઓને લઈ આવી, એક કતારમાં એક હારમાં 50 કન્યાઓને ઊભી રાખીને મજનુને કીધું, મજનુ આમાં જે કન્યાનો હાથ પકડી લે એની સાથે તારા નિકાહ ફટાવી દે, તારા લગ્ન કરી દે, તારી શાદી કરાવી દે. મજનુ એક પછી એક કન્યાને હામું જોતો જાય, નીચે જોઈ જાય, હામું જોવે નીચે જોઈ જાય, હામું જોવે નીચે જોઈ જાય, અને હોરવો નીકળી ગયો. છેલ્લે નીચું જોઈને એટલું બોલ્યો કે આમાં મારી લેલા જેવી નથી, હે કે આમાં મારી લેલા જેવી નથી. અને એ વખતે બાદશાહે કીધું, મજનુ બધા કહેતા તક તું ગાંડો થઈ ગયો, પણ હું નહોતો માનતો, મને એમ કે બધા ખોટાડા છે, પણ હવે મને ખબર પડી તું હાસવા જ ગાંડો થઈ ગયો છે. કે કેમ, કે એટલા માટે કે તારી લેલાને અમે જોઈ છે, આ 50 કન્યાઓ બધી તારી લેલા કરતા સ્વરૂપવાન છે, રૂપાળી છે, તોય તું એમ કહેશો કે લેલામાં જેવી નથી, એટલે તું ગાંડો થઈ ગયો છો. તમે અમે બધી તારી લેલાને જોઈ છે, આ 50 કન્યાઓ બધી સ્વરૂપવાન છે, તારી લેલા એવી નહોતી. તઈ મજનુએ કીધું, તમે મારી લેલાને જોઈ છે કે હા જોઈ છે,
અને તઈ મજનુએ કીધું કે નથી જોઈ મારી લેલાને તમે, કે કેમ નથી જોઈ? તો કે લેલાને જોવા માટે મજનુની આંખ જોઈ, બધાયને લેલા ન દેખાય ભલા માણા, એને જોવા માટે મજનુની આંખ જોઈ, ભગવાન કૃષ્ણ કનૈયાની ગીતા સાંભળવા માટે અર્જુનના કાન જોઈ, અને વિરાટના દર્શન કરવા માટે અર્જુનના દિવ્ય ચક્ષુ જોઈ, બધાયને ન દેખાય 76,93,000 અને 200 નું સૈન્ય ઉભું હતું કુરુક્ષેત્રના રણમેદાનમાં, એમાં એક અર્જુન ને જ વિરાટના દર્શન થયા હતા. 11મી અધ્યાય દિવ્ય ચક્ષુદે દેખાયો, રૂપ કહેતે શિષ નેત્રપાય કહેતે ભુજ ધારી હૈ, અને સૂર્ય ચંદ્ર અગ્નિ છે જે શસ્ત્ર હોર ભૂષણ હૈ, અને દાંતન કી રેખ બીચ મરી છે સારી હૈ. આ એક અર્જુન જ ભાળતો હતો, બાકી બધાને એમ કે આ બે બીવે છે એટલે અંદર કઈ ભાગવાનો પ્રોગ્રામ બનાવે છે, એમ જ લાગતું હતું બધા, કે ગણગણ કરે ઉભા ઉભા, બધાને ન દેખાય. અને ગંગા સતીના ભજન સાંભળવા માટે પાનબાઈ ના કાન જોઈ, અને કાગળમાં એક ખાલી 80 અક્ષર લખી દે, એક રા રખતા વાત કરજો, અને ઈ કાગળ સમજી જવા માટે ફોનબાઈ આહિરાણી જેવી આહિરાણી જોઈ ભલા માણસ, બધાને આ ન સમજાય, બધાને ન સમજાય બાપ. અને ભાઈ કાગળ મેલ્યો, આવીને વાંચો શું લખ્યું છે ભાઈ. આ તો અભણ હતા, કે એમ લખ્યું છે કે આહિરાણી ને માલુમ થાય કે આપણે નવગણને મોટો કર્યો છે, એ રાજને હોંપીને ઇનામ મેળવવું છે, જલ્દી તૈયાર કરી દો. કે હા બીજું કઈ લખ્યું છે? કે ના બીજું નથી. તો જોજો ભૂલમાં કઈ રહી ન જાય. તો નીચે કાઉન્સમાં કઈક લખ્યું છે કે રા રખતા વાત કરજો, પણ ઈચ્છે લખાલી આમ હાથે લીટો કરીને કે એવું લાગે, વધારાનું લખ્યું એવું લાગે, રા રખતા વાત કરજો. કે હા કઈ વાંધો નહીં, બહાર ઉભારી હમણાં ઉગા નવઘરને લઈ આવું છું. ઘરમાં જઈ ઉગાની માથે જેને કહેવાય ગોદલું ઓઢાડેલ હતું એ ખેંચી નવઘરની માથે ઓઢાડ્યું, અને ઉગાને ઉભો કર્યો ને હૈયાની સાથે લગાડ્યો, માનો થડકાર વધી ગયો હૈયાનો. ઉગો કે છે, માં તું રોતી નહીં, તું મુગાની જનેતા છો અને તું આહિરાણી છો, અને તારું ધાવણ હું ધાયું છું માં, અને આ આપણા આશરે આવ્યો છે આ નવઘર. ખબર પડી ગઈ હતી બધી, કોકને એમ થાય કે એને હું ખબર હોય એમ નહીં, એને ખબર જ હોય, નકર તો ત્યાં જ આટકો મારે ત્યાં રાડ દઈ દે, હું નવઘર નથી હું ઉગો છું. ઉભો રાખજો કોકને અટાણે, આ બની જા જે બનાવો એ બનશે. રામાપીર નું કહ્યું રામાપીર બની જાય 11 વર્ષનો છોકરો, પણ બોલો તલવાર તોડે ને પછી એમ કે રામોપીર નથી હું તો કાંતિભાઈ નો છોકરો છું, ન્યા ફરી જાય પાછો. આ તો હરો હર ઈ એમ કેતું તો માથારો થડકાર વધી ગયો, ઈ નો હાલે. હે શું કે છે, કવિતા લખી છે મેં, કે ઉજળા આહીર એ જી આશરા કરી, ઈ તો વાતો વડી વીખ્યા જણે કાપી વંશવેલું પોતાની, અને રાખી જો તું ઉજળી રાની, કાપી વંશવેલું પોતાની. ઉગો કહે કે આશીરા ધરા એ મા તારી આંખી ના પાણી, એ જોજે માવડી તાણી ન જાય. હે માં તારી આંખ માંથી એક આહુડા નું બુંદ પીડ્યું, એક ટીપુ પીડ્યું ને તો સમગ્ર ભારત કૃષ્ણ આહિરો ની સંસ્કૃતિ ઈ બુંદ માં પાણી ના તારા આહુડામાં તણાઈ જાય, અને આહિર જે ઊંચું જોઈને ઊંચી છાતી કરીને હાલે છે ને એને કાલથી નીચું જોવાનું પડશે. માં કે ઉજળા આહિર એ જી આશરા કેરી, કે વાતો વડી વીખ્યા તો આશરા ધરમ એ મા તારી આંખી ના પાણી, એ જોજે માવડી તાણી ન જાય. અરે પણ બેટા તું મારો દીકરો છું, હું તારી માં છું, સાંભળજો.
तो के आज राहुड़ा ला घूटड़ा पी जा अन बेटा ना सबांध भूली जा राहुड़ा ना घूटड़ा पी जा धर्म आंखी ना पानी जोजे मावड़ी ताणी न जाए आज आहुड़ा ना घूंटड़ा पी जा अन बेटा ना संबंध भूली जा अन हाल तो थियो आड़ीदर बोड़ीदर ना पादर माथी ओहो पण केवो लागे ई बाळक देवो आ खमकारा मीडा करवा आकाश माथी के आहता मोटे ए जीते दिया लियो रे माना हीरो नो कूल पाण समग्र भारत कृष्ण आहिरो नो हुरज मामा उगी अन आहिर ज्ञाति नी माथे नहीं भारत कृष्ण नी माथे अंधवाड़ा पत्थर तो होतो होय संस्कृति ना खानदानी ना देशभक्ति ना एवं लागतु तू के अहता मोटे ए जी हालियो रे ते दी आहिरो नो कूल पाण आहिरो नो सुरज उग्यो लागतो तो आज तेदी पण आई मैं कीधु तो आजे कहीश एटला माटे चारण तरीके आत्मगर्पण तणा प्रथम भव भारते चारणे कंठ थी सूर छेड़ा अने लाखना लोई नी धार अटकाववा अमे चारणे आपना लोई रेड़ा अरे इतिहासो ने जिसको पढ़ा रसो ने जिसको गाया तलवारों की शाहों ने जिसको दुलराया वही कलम का धनी ज्ञान का कारण हूं मैं चारण हूं मैं चारण हो में चारण हो में एटला माटे हमणा प्रसंग बन्यो आड़ीदर बोड़ीदर मां बोड़ीदर ना पादर मां सप्ताह हती भगवान भागवत पण हमणा तमारे मामान बैठा था त्यारे चर्चा थाती थी मैं कीधु उगा माटे पितृ कार्य जे कई करे एने आहिरो एनी भावना करी व्यक्त करी छे एटले एना माथे ई रीजे एने दया करवी पड़े उगो फीर कहेवाय बाप પણ એની કોઈ જરૂર નથી પડતી મારા મારા મંતવ્ય પ્રમાણે અને કદાચ વિદ્વાનો કોકને પૂછ્યો અથવા શાસ્ત્ર વાંચ્યો ઉગાનું જો લીલ પરણાવું પડે ને બાપ તો તો શાસ્ત્રો ખોટા પડે શાસ્ત્રો ખોટા પડે અરે તો તો દાડો વીર વસરાજ છે ને એનું કરવું પડે એને કોઈ ન પૂંજે મોખડા ગોહિલનું કરવું પડે તો તો ઇતિહાસો ચાપરાજ વાળાનું કરવું પડે ઇતિહાસો ખોટા પડે બાપ જો વીરગતિ ને આટલા આટલા યુદ્ધના મેદાનમાં ધરતી માટે જો કાયમ આવી જતા હોય ને આ તો દેશભક્તિની દાજ અહતા મોટે હાલિયો આહિરો નો કુળ બાણ અરે આડીદર બોડીદરના પાદરમાં હાલતો થયો ને તેથી અપસરાઓ આકાશની માલિકો ઉર્વશી મેનકા અનંગસેના વસંતસેના અને આ બધી જે અપસરાઓ છે ને ઋતુંભરાન રંભાન ઈ લાઈનમાં ઉભી હતી ઓલી કે હું પેલા હાર પહેરાવી દઉં ઓલી કે હું પેલા હાર પહેરાવી દઉં ઓલી કે મારે પરણવું છે ઓલી કે મારે પરણવું છે એના લીન નો પરણાવવો પડે બાપ વિદ્વાનોને પૂછ્યો ઈ તો વીરગત શિવનું સીધું રૂપ છે શિવનો સીધો અંશ હોય શિવનો રુદ્ર અરે ભોળ્યો નાથ નાથવા મીડો તો કૈલાસ માટે અને પાર્વતીએ ડોટ મૂકી દીધી અને કીધું કે કાં એટલા બધા નાચો આટલા બધા આનંદમાં કાં શાસ્ત્રો વાંચ્યો અને તેથી ભગવતી ને કીધું તું પાર્વતીને મહાદેવે કે મારે 108 મોતીની માળા તો છે પણ મેર નથી મેર હેઠો મેર કરવાનો હોય ને ઈ મેર નથી અને હારીદર બોળીના પાદરની માલિકો રાજ ઉગાનું માથું પડે એનો મારે માળાનો મેર બનાવવો છે ભણા ભણા એટલા માટે નૃત્ય કરી રહ્યો છું એટલા માટે નાચી રહ્યો છું અને કેવો નાચતો તો તમારો કવિ લખે છે કૈસેલ શૃંગ સમ વિશાળ જટા ચૌટ ચંદ્રભા I'm not doing
जगत तांडव नाचे शंकर महाराज आज तांडव नाचे। જુદા જુદા પ્રકારના સંગીત વાગતા હતા हरी धवा धवल कर धव तू धवला कृष्णा कुबजा कचती कमला मारी कृष्णा कुबजा कचती कमला चला चला चामुंडा चपला बिकता बिकट भुबाला विमला